સ્વાગત છે તમારું મારા કિચનમાં, જેમાં આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ એક સ્વીટ રેસીપી બનાવીશું જેને ચોકલેટ ફજ કહેવામાં આવે છે. અને વળી આ રેસીપી ખૂબ જ ડિલિશિયસ બને છે અને સાથે સાથે ઓછા સમયમાં ઝટપટ બની જાય છે. તહેવારો ઉપર આપણે લેડીઝને ઘણું બધું કામ રહેતું હોય છે, તો આવી ક્વિક રેસીપી બનાવીએ તો આપણે કામમાં ઘણી સરળતા રહે છે. તો જો તમને મારી આજની આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા અને સાથે જ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કોઈ પણ નવી રેસીપી આવે તો એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો વધુ સમય ન લેતા આપણે રેસીપીને શરૂ કરીએ. તો સૌથી પહેલાં ચોકલેટ ફજ બનાવવા માટે અહીંયા મેં વ્હાઇટ ચોકલેટ લીધેલી છે, જે મેં મોરડેનો કમ્પાઉન્ડ આવે છે એમાંથી 150 ગ્રામ જેટલી વ્હાઇટ ચોકલેટ લીધેલી છે. જો તમને ગ્રામમાં ખ્યાલ ન આવે તો એ કમ્પાઉન્ડ 4 પાર્ટ્સમાં આવે છે, એમાંથી મેં એક પાર્ટ લીધેલો છે અને બીજો અડધો પાર્ટ્સ લીધેલો છે. એની સાથે જ મેં અહીંયા મિલ્કમેડ લીધેલું છે, એને કન્ડેન્સ મિલ્ક પણ કહેવામાં આવે છે, જે મેં 100 ગ્રામ લીધેલું છે. અહીંયા 200 ગ્રામનું કેન છે, પણ આપણે એમાંથી અડધું જ યુઝ કરશું. સાથે જ ફ્લેવર માટે અહીંયા મેં વેનીલા એસેન્સને લીધેલું છે અને સૂકી ગુલાબની પાંદડીઓ છે. ડ્રાયફ્રૂટ્સમાં બદામ, કાજુ, દ્રાક્ષ અને પિસ્તા છે. ડ્રાયફ્રૂટ્સ તમે તમારી અનુકૂળતા પ્રમાણે લઈ શકો છો, કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ, અને તમારે જેટલા પ્રમાણમાં લેવું હોય એટલા પ્રમાણમાં લઈ શકો છો, જેના આપણે નાના નાના કટકા કરી લેવાના છે. આ ચોકલેટ ફજ હું વ્હાઇટ ચોકલેટમાં બનાવું છું, પરંતુ જો તમારે ડાર્ક કમ્પાઉન્ડ આવે છે ચોકલેટનો અથવા તો મિલ્ક કમ્પાઉન્ડ આવે છે એમાંથી પણ તમે બનાવી શકો છો. એમાં ફક્ત ગુલાબની પાંદડીઓ અને વેનીલા એસેન્સને સ્કીપ કરવાનું રહેશે. અને સાથે જ ડ્રાયફ્રૂટ્સ વગર પણ બનાવી શકો છો અને ડ્રાયફ્રૂટ્સ નાખીને પણ બનાવી શકો છો. તો આ રીતે ટોટલ 3 રીતે તમે ચોકલેટ ફજની રેસીપી બનાવી શકો છો. તો ચોકલેટ ફજ આપણે જેમાં કાઢવાનું છે એના માટે મેં અહીંયા એક કેક ટીન લીધેલું છે, જેને હું ઘીથી ગ્રીસ કરી લઉં છું. જો તમારી પાસે બટર પેપર હોય તો એ પણ લગાવી શકો છો અને તમે કોઈ પણ થાળી કે પ્લેટમાં પણ ચોકલેટ ફજને કાઢી શકો છો. અને અહીંયા મેં હવે આ જે આપણું ડ્રાયફ્રૂટ્સ હતું એના કટકા કરી લીધેલા છે અને એની સાથે જ આપણે એમાં ગુલાબની પાંદડીઓને પણ આ રીતે મિક્સ કરી દઈશું. અને આપણું જે વ્હાઇટ ચોકલેટ કમ્પાઉન્ડ છે એના પણ મેં આ રીતે કટકા કરી અને પેનમાં લઈ લીધેલા છે. તો હવે ગેસને સ્ટાર્ટ કરી દઈએ. એકદમ સ્લો ગેસ રાખવાનો છે, કારણ કે ચોકલેટ જલ્દીથી બળી જાય છે. જ્યારે પણ તમે ચોકલેટની સાથે કામ કરો ત્યારે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. વળી અત્યારે આપણે એને ડાયરેક્ટ ગેસ ઉપર જ બનાવવાના છીએ, તો એ ઝડપથી બળી જાય છે, માટે એને હલાવવાનું છોડવાનું નથી અને ગેસ એકદમ જ સ્લો રાખવાનો છે, જેથી આપણી જે ચોકલેટ છે એ બળે નહીં. અહીંયા ચોકલેટ તરત જ મેલ્ટ થવા લાગશે, 2 થી 3 મિનિટમાં એ આખી જ મેલ્ટ થઈ જશે. આ વિડીયોમાં મેં કોઈ પણ સ્કીપ નથી કર્યું કે કટ નથી કર્યું. આ રેસીપી ખૂબ જ ઓછા સમયમાં જલ્દીથી બની જાય છે અને વળી એટલી ડિલિશિયસ બને છે કે તમારા ભાઈઓ અને નાના બાળકો અને દરેક ઘરની વ્યક્તિને આ રેસીપી બહુ જ ભાવશે. તો તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને વળી ખૂબ જ ઓછા સમયમાં બની જાય છે. તો કોઈ પણ તહેવારો પર તમે બનાવી શકો છો, અથવા તો જ્યારે પણ તમને કંઈ ગળ્યું ખાવાનું મન થાય ઘરના કોઈ વ્યક્તિને કે તમને, તો તમે ઝટપટ આ રેસીપીને બનાવી શકો છો. તો તમે અહીંયા જોઈ શકો છો 2 મિનિટમાં આ ચોકલેટ સારી રીતે મેલ્ટ થવા લાગી છે. આપણે તેને સતત ચલાવતા રહીશું અને એના જે કટકા છે એને ચમચાથી ભાંગવાની ટ્રાય કરશું, જેથી એ ઝડપથી ઓગળી જાય. તો આ રીતે ચોકલેટ મેલ્ટ થવા લાગે અને થોડી ઘણી મેલ્ટ થઈ જાય એટલે આપણે તેમાં કન્ડેન્સ મિલ્ક ઉમેરી દેવાનું છે. કન્ડેન્સ મિલ્ક તમે ઘેર પણ બનાવી શકો છો. મેં આગળના વિડીયોમાં એની રેસીપી આપેલી છે, જો તમારે એ જોવું હોય તો હું એની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ અને એન્ડ સ્ક્રીનમાં પણ મૂકી દઈશ. તો હવે અહીંયા આપણી ચોકલેટ સારી રીતે મેલ્ટ થઈ ગઈ છે, તો આપણે તેમાં કન્ડેન્સ મિલ્કને ઉમેરી દઈશું. આ રીતે ચોકલેટ્સ ઓગળવા લાગે એટલે કન્ડેન્સ મિલ્ક ઉમેરી દેવાનું. અહીંયા હું 100 ગ્રામ જેટલું કન્ડેન્સ મિલ્ક ઉમેરી દઈશ અને આ કન્ડેન્સ મિલ્કને આપણે ચોકલેટની સાથે સારી રીતે મિક્સ કરી દઈશું, જેથી જે ચોકલેટ્સ થોડી ઓગળી નથી એ પણ સારી રીતે એની સાથે ઓગળી જશે. તો અહીંયા 1-8 મિનિટમાં ચોકલેટ્સ અને કન્ડેન્સ મિલ્ક સારી રીતે મિક્સ થઈ જશે અને એનું જે ટેક્સચર છે એ પહેલાં કરતાં કન્ડેન્સ મિલ્ક નાખશો એટલે વધારે થીક થઈ જશે.
તો આ રીતનું જ્યારે બધું જ ચોકલેટ અને કન્ડેન્સ મિલ્ક મિક્સ થઈ જાય સારી રીતે, એટલે આપણે તેમાં ફ્લેવર માટે વેનીલા એસેન્સને ઉમેરી દઈશું. વેનીલા એસેન્સ અહીંયા આપણે 2 થી 3 ટીપા જેટલું જ ઉમેરવાનું છે. તો એસેન્સ નાખી અને એને પણ આપણે એક વખત સારી રીતે અહીંયા મિક્સ કરી દઈશું. અને ત્યારબાદ આપણે આપણું ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું અને એને પણ આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આ રીતે ડ્રાયફ્રૂટ્સ મિક્સ થઈ જાય પછી એકાદ મિનિટ આપણે એને પેનમાં આ રીતે ચલાવી લઈશું અને ત્યારબાદ આપણે ગેસને બંધ કરી દઈશું. તો હવે આ સ્ટેજ પર આપણે ગેસને બંધ કરી દઈશું અને એને આપણું જે કેક ટીન છે એમાં કાઢી લઈએ અને ચોકલેટને આપણે સારી રીતે સ્પ્રેડ કરીને ઇક્વલી એક લેવલમાં લાવી દઈશું. તો અહીંયા સ્પેચ્યુલાની મદદથી હું એને એક લેવલ કરી લઈશ. કેક ટીન થોડું મોટું છે તો હું એક સાઈડ એને લેવલ કરી દઈશ અને થોડી જગ્યા બાકી રાખી દઈશ. તો હવે આપણે એને અડધી કલાક માટે ફ્રીઝમાં રાખી દઈશું, જેથી ચોકલેટ્સ અને કન્ડેન્સ મિલ્ક સારી રીતે સેટ થઈ જાય અને આપણે પછી એના કાપા પાડીશું. તો અહીંયા અડધી કલાક પછી આપણું ચોકલેટ ફજ રેડી થઈ ગયું છે. તો હવે એને કટ કરી લઈએ. તો ફ્રીઝમાં અડધી કલાક રાખવાથી એ સારી રીતે સેટ થઈ ગયું છે. તો હવે આપણે એના પીસ કરી લઈએ. તમે કોઈ પણ શેપમાં એને કટ કરી શકો છો. જો તમારી પાસે કૂકી કટર હોય અલગ અલગ શેપના, તો એ શેપમાં પણ તમે કટ કરી શકો છો. બાળકોને આવા અલગ અલગ શેપવાળા ખૂબ જ પ્રિય હોય છે. તો જો તમે નાના બાળકો માટે આ રેસીપી બનાવતા હોય તો તમે એ રીતે શેપ આપી શકો છો. હું અહીંયા ચોરસ શેપમાં જ એને કાપી લઉં છું. કદાચ જો શરૂઆતમાં તમને એવું લાગે કે નીકળે એવું નથી લાગતું, તો એને વધારે થોડી વાર ફ્રીઝમાં રાખી દેવાની, જેથી એ સારી રીતે સેટ થઈ જાય. ઘણીવાર એ સેટ ન થઈ હોય તો પણ એ બહાર નીકળતી નથી. તો એને થોડી વાર વધારે ફ્રીઝમાં રાખી દેવાનું, એટલે એ આસાનીથી નીકળી જશે. તો અહીંયા આપણું ચોકલેટ ફજ રેડી થઈ ગયું છે. તો આ ડિલિશિયસ અને ઝટપટ બનતી રેસીપીને તમે ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે ચોકલેટ્સ એ એવી વસ્તુ છે જે નાનાથી મોટા દરેકને પ્રિય હોય છે. તો આ રક્ષાબંધન પર તમે પણ આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી છે એ પણ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી શેર કરજો. અને જો મારી આજની આ રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા અને સાથે જ બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેથી કોઈ પણ નવી રેસીપી આવે તો એનું નોટિફિકેશન તમને તરત જ મળી જાય. તો નવી રેસીપી સાથે ફરી મળીશું.